આ ભેંસ તાત્કાલિક અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે। વિડીયો પૂરો જોતા રહેજો, ટોટલ માહિતી મળી જશે। વિડીયો સારો લાગે તો લાઇક શેર ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। બીજા કોઈ પણ વાહન કે પશુ લેવો હોય તો વિડીયોની છેલ્લે મારા ચેનલનું પ્લેલિસ્ટ આવશે, તેના પર ક્લિક કરી તમારે જે વસ્તુ લેવી હશે તે મળી જશે। વિડીયો પૂરો જોતા રહેજો। ભેંસ વેચવાની છે ફૂલ જવાબદારી સાથે। વેતરની વાત કરું તો આ ભેંસ ત્રીજા વેતરમાં છે અને તાત્કાલિક વેચવાની છે। આગળના વેતરમાં આ ભેંસનું એક ટાઈમનું 12 લીટર દૂધ હતું। એક ટાઈમનું 12 લીટર દૂધ હતું। બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો। તાત્કાલિક વેચવાની છે। આ ભેંસ વ્યાવામાં 40 થી 50 દિવસની વાર છે, એટલે કે 40 થી 50 દિવસની કાચી જોવા મળશે। આ ભેંસ વિડીયોની અંદર જોઈ રહ્યા છો, સાવ સોજી છે આ ભેંસ અને એક ટાઈમનું આગળના વેતરમાં 12 લીટર દૂધ હતું। સાવ સોજી ભેંસ છે। કિંમતની વાત કરું તો 1,55,000 કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે। રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। હવે તમારે આ ભેંસ લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ભેંસ તમને જિલ્લો દેવભૂમિ દ્વારકા અને કલ્યાણપુર તાલુકાની અંદર જોવા મળશે। ભેંસ લેવાની હોય તો ભેંસના માલિકના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા નંબર આવે તે મારા વોટ્સએપ નંબર છે। હાઈ લખી મેસેજ કરજો। યુટ્યુબ ચેનલની હું તમને લિંક મોકલી દઈશ, લિંક ઉપર ક્લિક કરી ભેંસ લઈ શકશો। વિડીયોની નીચે જ 9938 વાળા નંબર જે આપેલા છે તે આ ભેંસના માલિકના છે, તો ફોન કરી અને ભેંસ લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।